અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી। સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશન હાથ ધરાયું છે। નીલકંઠ સોસાયટી આસપાસ અને જાહેર માર્ગ પર રહેલું દબાણ કરાયું છે દૂર। આ દબાણની અંદર રોડની વચ્ચે આવેલ રામદેવપીર મંદિરને પણ કરાઈ રહ્યું છે ડિમોલેશન। ત્યારે આ ડિમોલેશન દરમિયાન મંદિરના મહંત રડી પડ્યા હતા। સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ પોલીસના ચાપતા બંદોબસ્ત સાથે કરી રહ્યા છે ડિમોલેશન। ત્યારે જાહેર રોડ પર વચ્ચે રહેલા મંદિરનું ડિમોલેશન હાથ ધરાતા મંદિરના મહંત પણ રડી પડ્યા હતા। હાલ સુરતના વરાછા અને કાપોદ્રા વિસ્તારમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બિનઅધિકૃત બાંધકામ દૂર હટાવવાની કામગીરી ચાલી રહી છે। ત્યારે હાલ પોલીસ બંદોબસ્ત સાથે સુરતના કાપોદ્રા વિસ્તારમાં ડિમોલેશન હાથ ધરાયું છે। રાહુલ મકવાણા, GTV ન્યૂઝ, સુરત।